મજા કરો છો ને? હા તો ચાલો બાળકો આવી જાઓ. આજે આપણે શું શીખવાના છે? ગણિત વિષય અને પ્રકરણ 9 મારો મજાનો દિવસ, કે આપણે બધી ઋતુઓ વિશે શીખવાનું છે. તો બાળકો તમને ખબર છે કે હમણાં આપણે કઈ ઋતુ ચાલી રહી છે? હા, તમે બહાર વરસાદ પડે તો શું કરો છો? છપછપિયા કરો છો ને? હા, પલરવા પણ જાઓ છો. તો જ્યારે વરસાદ પડે ત્યારે કઈ ઋતુ છે? શું કહેવાય? ચોમાસુ. અને જ્યારે ઠંડી લાગે ત્યારે કઈ ઋતુ આવે છે? શિયાળો. અને બહુ તાપ પડે, તમે આઈસ્ક્રીમ ખાઓ છો ત્યારે કઈ ઋતુ કહેવાશે? ઉનાળો. તો બાળકો હવે આપણે આ બધી જે ઋતુ છે તેના વિશે માહિતી લઈએ. જુઓ બાળકો, આજે આપણે શું શીખવાના છે? ક્યાંક ગરમી, ક્યાંક ઠંડી. ચિત્રમાં તમે જુઓ કે અહીં બધા શું કરે છે. જુઓ, વચ્ચે તગારામાં શું કરેલું છે? આગ સળગાવી છે. અને બધાએ કેવા કપડાં પહેરેલા છે? જુઓ, ગરમ કપડાં પહેર્યા છે, ટોપી છે, મફલર છે, અહીં સાલ ઓઢેલી છે. છોકરાએ પણ આ રીતે કપડાં પહેર્યા છે, હાથમાં મોજા પણ પહેરેલા છે. અને જુઓ બાળકો, અહીં દૂર શું દેખાય છે? બરફ દેખાય છે. જુઓ બાળકો, તમે તાપરું ક્યારે કરો છો? ક્યારે તમે ગરમ કપડાં પહેરો છો? ચાલો વિચારો અને કહો. બરાબર છે, તમે શિયાળામાં તાપરું કરો છો. શિયાળામાં શું લાગે છે? ઠંડી. અને ઠંડીને દૂર કરવા આપણે તાપરું કરીએ છીએ. હવે જુઓ કે અહીં અશરફ જે વાત કરે છે તે શું કરે છે તે આપણે જોઈએ. હું અશરફ છું, હું કાશ્મીરમાં રહું છું. મોટે ભાગે અહીં વધારે ઠંડો પવન હોય છે, તે મારા દાંતને કકડાવે છે. મને સૂર્યપ્રકાશમાં કે આગ નજીક બેસવું ગમે છે. બાળકો, કાશ્મીર ઉપર આવેલું શહેર છે તો ત્યાં બરફ પડતો હોય છે. હવે જ્યારે ત્યાં બરફ પડે તો લોકો ગરમ કપડાં પહેરે છે. શું કામ? બહુ ઠંડી લાગે એટલા માટે. અને જ્યારે તાપ પડે ત્યારે પર્વત પરનો આ બરફ પીગળે છે એટલે ત્યારે પણ ઠંડી લાગે છે. એટલે ત્યાં બધા સમયે બધી ઋતુમાં ઠંડી લાગે છે. જુઓ બાળકો, આ ચિત્રમાં તમને શું દેખાય છે? જુઓ, આ સ્ત્રી હાથ પંખા વડે પંખો નાખે છે. પેલો બાળક શું કરે છે? નળની નીચે નાવા બેઠો છે. હવે જુઓ કે આ સિઝન કઈ કહેવાય? ક્યારે તમને બહુ તાપ લાગે, ક્યારે નાવાનું ઘણું મન થાય? બોલો બાળકો. હા, ઉનાળામાં. હવે અહીં જુઓ, લક્ષ્મી ચેન્નાઈમાં રહે છે. તે શું કહે છે? આ દિવસોમાં અહીં ખૂબ ગરમી પડે છે. જો હું ખુલ્લા પગે ચાલું તો પગે દાઝે છે. મને તળાવ કિનારે બેસવું ગમે છે. ચેન્નાઈમાં તાપ ખૂબ પડે છે એટલે ગરમીથી બચવા લોકો છત્રીનો ઉપયોગ કરે છે. હવે જુઓ, ગાડી પર લોકો દુપટ્ટો બાંધીને પણ ફરે છે ગરમીથી બચવા. અને પાણીની તકલીફ હોવાને લીધે લોકો પાણી ભરવા માટે પણ પડાપડી કરે છે. ખૂબ તાપ પડવાને લીધે લોકોને પીવાનું પાણી પણ મળતું નથી અને એટલે લોકો હેરાન થાય છે. ખૂબ તાપ લાગે ત્યારે બાળકો તમે શું કરો છો?
હા, તમને નાવાનું મન થાય છે અને શું કરો છો? ઠંડુ ઠંડુ આઈસ્ક્રીમ ખાવાનું મન થાય છે, આ બધું કરો છો ને? તો ઉનાળામાં કેટલી તકલીફ પડે છે જુઓ બાળકો, ચિત્રમાં તમને શું દેખાય છે? હા, વરસાદ પડે છે, બધા લોકો છત્રી લઈને જાય છે અને એમના પગ સુધી પાણી ભરાઈ ગયા છે. તો જુઓ, કાળા કાળા વાદળો પણ દેખાય છે. તો આ કઈ ઋતુ કહેવાય બાળકો? ચોમાસાની. અહીં રૂબૈયા કંઈક કહે છે. શું કહે છે? હું રૂબૈયા છું, હું મેઘાલયમાં રહું છું. અહીં વરસાદ બંધ જ થતો નથી, સૂર્ય કાળા વાદળની પાછળ સંતાઈ જાય છે. જુઓ, આ મેઘાલયના ચિત્રો છે. તમને દેખાય છે કે અહીં વરસાદ ખૂબ પડે છે. આપણા અહીં 4 મહિના વરસાદ પડે છે, જ્યારે અહીંએ 4 મહિના કરતાં વધારે સમય સુધી વરસાદ પડે છે, એટલે લોકો એને કારણે હેરાન પણ થાય છે. તેઓને ઘણી પરેશાની થાય છે, જીવન ખોરવાઈ જાય છે. બાળકો જુઓ, અહીં શું કરવાનું છે? તમે ક્યારેક અનુભવ્યું છે કે તમારા દાંત ઠંડીથી કડકડે છે? બાળકો, આ વસ્તુ તમારી સાથે બન્યું છે? તો હા કે ના, તો અહીં જવાબ તમારે લખવાનો છે. બ જુઓ, ખુલ્લા પગે ચાલતા તમારા પગ દાઝે છે? તો બાળકો, તમને ખબર પડે તે પ્રમાણે તમારે અહીં જવાબ ટીક કરવાની છે. જો હા હોય તો હા, અને જો ના હોય તો ના ઉપર ટીક કરવાની. હવે જુઓ, 1 મહિનાનું નામ લખો જેમાં તમે ખુલ્લા પગે સરળતાથી ચાલી શકો. બાળકો, ખુલ્લા પગે આપણે ક્યારે ચાલી શકીએ ખબર છે? જ્યારે તાપ ઓછો પડે ત્યારે. તો કયા મહિનામાં તાપ ઓછો પડતો હોય છે? ઠંડી ક્યારે વધારે લાગે છે? ડિસેમ્બર કે જાન્યુઆરીમાં. તો આપણે અહીં શું લખવાનું બાળકો, ખબર છે તમને? હા, ડિસેમ્બર કે જાન્યુઆરી. આપણે અહીં જાન્યુઆરી લખીશું. પ્રશ્ન 2. અ, ઘણા દિવસ સુધી વરસાદ પડતો તમે ક્યારેક જોયો છે? જો હા તો હા, અને જો ના હોય તો ના. બાળકો, તમે જોયો હોય તો તમારે હા કરવાનું, અને તમને ન ખબર પડતી હોય, નથી જોયો તો ના કરવાનું. હવે જુઓ બ, તમારા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ કયા મહિનામાં પડે છે? બાળકો, તમે જ્યારે સ્કૂલે આવો છો, જ્યારે સ્કૂલ શરૂ થાય છે ત્યારે વરસાદ ચાલુ થાય છે, ખબર છે ને? તો એ કયો મહિનો છે? જૂન. અને કયા મહિનામાં વરસાદ વધુ પડતો દેખાય છે ખબર પડે છે તમને? તો એ આવશે જુલાઈ. 4 મહિના સુધી વરસાદ પડે છે, જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર સુધી. પ્રશ્ન 3. અ, તમારા વિસ્તારમાં સૌથી ગરમ મહિના કયા છે? કયા મહિનામાં ગરમી વધુ પડે છે, તમને તાપ પણ ઘણો લાગે છે, એસીમાં બેસવાનું મન થાય છે? બોલો, કયા મહિના છે કે ગરમી વધુ પડે છે? એપ્રિલ અને મે. તો અહીં આપણે એપ્રિલ અને મે લખીશું. હવે જુઓ બ, તમારા વિસ્તારમાં સૌથી ઠંડા મહિના કયા છે? હવે સૌથી ઠંડી કયા મહિનામાં પડે છે તમને ખબર છે બાળકો? ડિસેમ્બર અને જાન્યુઆરી. તો અહીં આપણે શું લખવાનું છે? ડિસેમ્બર અને જાન્યુઆરી. ચોથું, આ મહિનામાં
બજારમાં કયા ફળો અને શાકભાજી જથ્થાબંધ જોવા મળે છે? લખો અથવા દોરો. હવે મે અને જૂન મહિનો, ત્યારે ગરમી પડે છે અને અહીં વરસાદ પડે છે. તો બાળકો, તમને ખબર છે કે મે મહિનામાં ફળો કયા કયા મળે છે અને જૂન મહિનામાં કયા કયા ફળો મળે, અને તે રીતે શાકભાજી પણ કયા મળે છે તે અહીં આપણે લખવાનું છે. તમે કેરી બહુ ભાવે છે, હા તો કેરી કયા મહિનામાં આવે છે? મે મહિનામાં. તો અહીં શું લખીશું આપણે? કેરી. હવે જુઓ કે જ્યારે ગરમી પડે ત્યારે બીજું પણ ફ્રૂટ બહુ વેચાય છે. કયું ખબર છે તમને? તેમાં પાણી પણ વધુ આવે છે અને મોટું મોટું હોય છે. બોલો શું? તરબૂચ. તો અહીં આપણે તરબૂચ લખીશું. હવે બાકીના જે બે ફ્રૂટ છે તે તમારે જાતે શોધીને લખવાના છે. હવે જુઓ બાળકો, શાકભાજી. તો મે અને જૂન મહિનામાં કયું શાકભાજી મળે? એમ તો ઘણા સમયે બારે માસ બધા શાકભાજી મળતા હોય છે, પણ જ્યારે વધુ પ્રમાણમાં જે શાકભાજી મળે તો તે સિઝન્સ શાકભાજી કહેવાય છે. તો આ શાકભાજીમાં અહીં આપણે શું લખવાનું બાળકો, ખબર છે તમને? જુઓ, ભીંડા. પછી બીજું શું મળે બાળકો? દૂધી. હવે બીજા બે શાકભાજી તમારે લખવાના રહેશે. હવે જુઓ ડિસેમ્બર અને જાન્યુઆરી. તો આ બે મહિનામાં કયા ફળો મળે છે? તમને ખ્યાલ છે, જ્યારે ઠંડી વધુ પડે ત્યારે સંતરા વધારે મળે છે, ખબર છે ને? તો અહીં આપણે લખીશું સંતરા. પછી સીતાફળ પણ મળે છે, ખબર છે? તો અહીં આપણે સીતાફળ લખીશું. હવે બીજા બે ફળો છે તે તમારે જાતે લખવાના છે. શાકભાજી જુઓ બાળકો, એમ તો શિયાળામાં ઘણા બધા લીલા શાકભાજી મળતા હોય છે અને પ્રમાણ પણ વધુ હોય છે. તો તમને ખબર છે કયા કયા શાકભાજી વધુ મળે છે? જુઓ, વટાણા, ગાજર અને બીજા લીલા શાકમાં ઘણા બધા શાકભાજી શિયાળામાં મળે છે. તો બાકીના બે તમારે ઘરે પૂરું કરવાનું છે. તો બાળકો, અહીં સુધીનું આપણે પૂર્ણ કરીએ છીએ. બાય બાય મિત્રો.